मोमिनो, बंदगी या इबादत कितनी जरूरी छे, खास करीने एक इंसान ना माटे कि जेने खुदावन तालाए अशरफुल मखलूकात तरीके पैदा करियो। दुनिया ना अंदर जितली भी चीजों पैदा करी एमा सर्वश्रेष्ठ कोई चीज खुदाए पैदा करी हो सौथी ऊंचा मां ऊंची चीज तो ये छे इंसान। अने आ इंसान जात माटे बंदगी नी केटली जरूर छे ए विषे आपणे आजे वाय सांभळशो। बंदगी नी जरूरत बीजी एक वायस छे मारी, एमां हुं बतावीश के बंदगी थी थता लाभो। कारण के सवारे एटली बधी हाजरी न होय, एक सांजना भी इबादतना विषय पर वायस करीश जेमां एम बतावानो के बंदगी मां केम बेसवुं, बंदगी करवानो तरीको शुं छे, एकाग्र थवा माटे शुं करवुं जोईए अने बंदगी मां मजा केम आवे। पण आवा विषयो थोड़ी नानकड़ी जमात मां लईने आपणे बीजा लोकोने नुकसान नथी करी शकता, एटले आ विषय कोई समी सांजना विषयमां लेवानो के वधारे लोकोने लाभ मळी शके। आज आपणे बंदगीनी जरूरत उपर वाय सांभळशुं। मुमिनो, कुरानमां अल्लाह ताला फरमावे आवे छे सूरतुल ज़ारियात, वमा खलकतुल जिन्ना वल उन्स इला ले याबुदून। अल्लाहे फरमाव्युं के अमो ए जीन अने इंसानो ने पैदा करिया, जिन्ना वल उन्स, जीनो अने व एटले अने उन्स एटले इंसान, अमो ए जीनो अने इंसानो ने पैदा करिया फकत एटला माटे, इला ले याबुदून, के तेवो अमारी इबादत करे। अल्लाह कुरान में फरमावे छे कि इंसान ने जीन ने पैदा करवा पाछळ अमारो कारण हतो। थोड़ीक वारना माटे आपणे कहीए कि आपणे कुरान ने हमणा फॉलो नथी करवो, कि कुराने कीधुं ए बहु मोटी वस्तु कही दीधी कि इंसान ने पैदा करवानुं कारण इबादत हती। तो आपणे पीरनुं एक ज्ञान तपासीए जेना माटे इमाम सुल्तान मोहम्मद शाहे फरमाव्युं कि ज्ञान जे छे ए कुराननो सार छे, ने कुरानमां अमारा पीर मां बाप फरमावे छे। ए जी बंदगी कारणे सरजियो संसार, संसार एटले आ दुनिया ने शा माटे पैदा करवामां आवी, फिर पोते लखे छे, बंदगी कारणे सरजियो संसार, रिखीसर समझो ते ज्ञान विचार। के मारा मोहन भाई तमे समझो अने ज्ञान नो विचार करो, हुं तमने लखी दऊं छुं के शा माटे दुनिया पैदा करी, तो पीर मां बाप कहे छे बंदगी करवा माटे पैदा करी। जे आयात कुरान नी हती ए ज्ञान नो पाठ बनी गयो। थोड़ीक वार माटे आपणे एम भी कहीं कि ज्ञान जूना छे तो नवी कोई चीज अमने आपो कि एनाथी अमने एम लागे कि बंदगी करवा माटे ज पैदा करवामां आव्या छे इंसान जातने। तो इमाम सुल्तान मोहम्मद शाहे फरमाव्यो, गौहरे रहमत फरमानी नानी छोकरी छे, विषय बंदगीनो फरमान तमे जोई सको छो। इमामे फरमाव्यो, खुदावन तालाए खलकत पैदा करी ते इबादत बंदगी करवा माटे पैदा करी छे। पछी इमाम फरमावे छे, ખાઈને સુઈ રહેવા માટે પેદા નથી કરી કે ખાવું અને સુઈ રહેવું, આ ફરમાનનો શબ્દ છે। ઇમામ પોતે ફરમાવે છે કે દુનિયા પેદા કરવાનું ખુદાનું જે કારણ હતું એ ઇબાદત હતી, બંદગી હતી, ખાવું ને સુવું એ નહીં હતું। ઇમામે ફરમાવ્યું કે નહીં કે તમે ખાઓ અને સુતા રહ્યો, ખુદાનો મકસદ હતો કે તમે ઇબાદત કરો, બંદગી કરો। કુરાનમાં જે કીધું જ્ઞાનમાં એ જ કહેવામાં આવ્યું અને ઇમામના ફરમાનમાં પણ એ ચીજ જોવા મળી। ત્યાં સુધી ઇમામ સુલતાન મોહમ્મદ શાહે ફરમાવ્યું, કલામે ઇમામે મુબીનમાં ફરમાન છે કે કોઈ મુસલમાન થયો તો મોટો થયો એમ નથી, ઇમામ ખુલ્લું ફરમાવે છે, કોઈ મુસલમાન થયો તો મોટો થયો એમ નથી, અને તમે ખોજા થયા, ઇમામ કહે છે, અને તમે ખોજા થયા તો એમ સમજશોમાં કે બહેસ્તમાં જશો। પછી મૌલાએ ફરમાવ્યું, ઇબાદત બંદગી કરશો તો બહેસ્તમાં જશો। બંદગીનું ઇમ્પોર્ટન્સ બતાવી રહ્યો છે મોમિનો, કે બંદગીની જરૂર છે કે નહીં પહેલે એ જ જોવાનું છે। કુરાન જુઓ, બાઇબલમાં ભી લખેલું છે કે ઇન્સાનને અમો એટલા માટે પેદા કર્યો કે રોજ અમારી ઇબાદત કરે। દરેક ખુદાઈ કિતાબમાં જુઓ, તમે જ્ઞાનમાં જુઓ, ફરમાનમાં જુઓ, એક જ વસ્તુ જોવા મળશે કે ઇબાદત કરવી। અને કોઈ માણસ અગર ઇબાદત ભૂલી જતો હોય, પોતાના પેદા કરનારે શા માટે પેદા કર્યો છે ભૂલી જાય અને ખાવું પીવું સૂવું આયસ આરામ કરવો એમાં જો એ જિંદગી ગુજારતો હોય, તો પીર મા બાપે એના માટે ઘણા જ મીઠાશથી ફરમાવ્યું કે જે દિવસ ગુમાવ્યો હરતા ફરતા,
રાત ગમાવી સોઈ, રાતના સુતોર્યો, દિવસમાં ધંધો કર્યો, ફેરો, ભાગદોડ કરી, દિવસ ગુમાવ્યો, હરતા ફરતા રાત ગમાવી સોઈ, ભટ પડ્યા એસા જીવણા ભાઈ, એસા ન જીવે કોઈ. એ જિંદગી તો ધિક્કાર ભરેલી છે, એ જીવનનો કોઈ મતલબ નથી. ફીર કે છે ને, એવું જીવન કોઈ જીવતા બી નથી કે દિવસ આખો દુનિયાના કામમાં વયો જાય, રાત આખી સુવામાં વહી જાય, ઈબાદત થઈ શકે નહીં, તો એવા જીવનને ધિક્કાર છે કે ભટ પડ્યા એસા જીવણા ભાઈ, એસા ન જીવે કોઈ. મમ્મીનો થોડીક વારના માટે આપણે વિચાર કરીએ કે ખુદાવંદ તાલાએ ઇન્સાનને બે આંખો આપી છે. શા માટે આંખો આપી? કોઈને તમે પૂછો તો એ કહેશે કે આંખના આપવા પાછળ કારણ એ હતું કે આંખો જોઈ શકે, આંખો જોઈ શકે એટલા માટે આંખ પેદા કરવામાં આવી. અગર આંખો પોતાનું કામ ન કરે તો, કોઈ આંખ જોઈ ન શકતી હોય તો તમે કહીશો કે આંખ જોવા માટે જ હતી, પણ એ નથી જોઈ શકતી એટલે તમે એને કહીશો કે આ આંખ આંધળી છે. આંખ છે પણ આંધળી છે, કાં તો કે એની ફરજ નથી બજાવતી, જે મકસદ માટે પેદા કરી છે એ મકસદને પૂરો નથી કરતી. કાન છે, સાંભળવા માટે છે, ખુદાવંદ તાલાએ પેદા કર્યાનો મકસદ જ એ છે કે સાંભળે. પણ જો કોઈ કાન ન સાંભળતો હોય તો, સાંભળી ન શકતો હોય કોઈ માણસ તો, તમે તરત જ કહીશો કે કાન જરૂર છે પણ બેરો છે. પગોને પેદા કર્યા ચાલવા માટે, કોઈ માણસ ચાલી ન શકતો હોય તમે કહીશો પગ છે પણ લંગડો છે. એવી રીતે દરેક જિસ્મના હાથ છે પણ તૂટો છે, કાં તો કે ફરજ નથી બજાવતો, જે મકસદ માટે પેદા કર્યા છે એ મકસદને પૂરો નથી કરતા આઝાઓ. એટલે તમે એને નોકા નોકા નામ પાડ્યા કે બાડો છે, આંદરો છે, મૂંગો છે, જબાન છે પણ બોલી નથી શકતો, જબાન બોલી નથી શકતી. તમે કહેશો કે મૂંગો છે, એ જબાન ગૂંગી છે, એ કાન બેરો છે. તો ઇન્સાનને બંદગી માટે પેદા કર્યો, અને જો એ બંદગી ન કરતો હોય તો એના માટે કોઈ નામ નથી આપણી પાસે. જે ફરજ માટે ખુદાવંદ તાલા કે છે મેં ઇન્સાનને પેદા કર્યો, જ્ઞાનમાં કીધું, જેના માટે ફરમાનમાં કીધું કે અમે બંદગી માટે પેદા કર્યા છે, અને ઇન્સાન બંદગી ન કરે તો એના માટે કોઈ નામ છે? દુનિયાની નાની નાની ચીજોના નામ રાખ્યા અમે, કારણ તો કે ફરજ નથી બજાવતા. આંખને બાડી કહી દીધી, કાનને બેરો કીધો, અરે ઇન્સાનને શું કહો છો? ઇમામ સુલતાન મોહમ્મદ શાહને એ જ ફિકર હતી. સવાલ એટલા માટે પૂછો કલામે ઇમામે મુબીનમાં કે તમે કહો છો અમે મોમન છીએ, તો હું તમને સવાલ પૂછું છું. સુલતાન મોહમ્મદ શાહનું પ્રિન્ટેડ ફરમાન છે કે મોમનનો દાવો હોય તો મારો તમને સવાલ છે કે તમારામાં ને હેવાનમાં ફરક શું છે? ઇમામને બી તકલીફ થઈ કે ઇન્સાન સમજતો નથી કે શા માટે એને પેદા કર્યો છે, પોતાના મકસદને ભૂલી ગયો છે. બીજી ચીજો જે મકસદને ભૂલી જાય છે એના તો નામો છે, ઇન્સાનનું નામ શું? મૌલાએ કમ્પેરિઝન કર્યું કે એ જાનવરો બચ્ચા પેદા કરે, તમે બચ્ચા પેદા કરો, એ ખાય તમે ખાઓ, એ સુવે તમે સુવો. મૌલાએ ફરમાવ્યું શું ફરક છે, ફરક શું છે? અરે કે ઇન્સાન તરીકે શા માટે પેદા કર્યા એનો વિચાર કર્યો? કહો રે જીવ, તમે કિસ કારણ આવ્યા? પીરનો સવાલ છે, જવાબ દો કે દુનિયામાં આવ્યા શા માટે, મકસદ શું હતો, શા માટે ખુદાએ પેદા કર્યા? કોઈની વિચાર કર્યો? ચાર જુગનો જીવ તું ભૂલ્યો, પીર કે છે ચારે જુગમાં આવી જ ભૂલ કરી છે. હરવું ફરવું, ખાવું પીવું, સુવું ને આરામ કરવો, બંદગી, આત્માની ચિંતા કેવો કઈ તે વિચાર નથી કર્યો. ચારે ચારે જુગનો જીવ તું ભૂલ્યો, અને જીકર ન કીધી સાર, તું તો મારું મારું કરતા મરી ગયો, પછી કેનું કુટુંબ પરિવાર કીએ? આખી જિંદગી મારું મારું કર્યો ને પછી મરી ગયો કીએ? કુટુંબ પરિવાર માટે કોશિશો કરી કે હવે તું મરી જા, શું થવાનું કુટુંબ પરિવાર નો વિચાર કરને, તું આખી જિંદગી બગાડી નાખીને દુનિયા ને મારું મારું કરવામાં હવે મરી રહ્યો છો, બતાવો કે હવે શું થશે કુટુંબ પરિવાર નું? તારા વગર નહીં ચાલી શકે, ચાલવાનું જ હતું એ, પણ તે તારા માટે તો કઈ ન કર્યું. તારે જુગમાં જે ભૂલો કરી હતી પીર કે છે પાછો એ જ ભૂલ કરી રહ્યો છે. અને દાવો છે મોમન નો કે હું મોમન છું, તો પીર કે છે નહીં, મોમન હોને જો તું બંદગી ન કરતો હો તો હું એ માનવા તૈયાર નથી. સવાલ પૂછો પીર સદર દીને, સવાલ પૂછો. કાંઈ રે મોમન ભાઈ, તમે સુવો રે, ન ચિંતા? કે મારા મોમન ભાઈ, તમે બિલકુલ ચિંતા વગરના થઈને, ચિંતા રહિત થઈને સુઈ જાઓ છો સવારો સવાર સુધી ને ખાને નથી આવતા? કાંઈ કાંઈ રે મોમન ભાઈ, શા માટે? કાંઈ રે મોમન ભાઈ, તમે સુવો રે, ન ચિંતા? જીકર કરતા વિલંબ ન કરીએ, બંદગી કરવામાં વિલંબ એટલે મોડું ન કરવું, ટાઈમ થાય એટલે પૂગી જાવ, એમાં જરાય મોડું ન હાલે, લેટ ન થવાય કે વિલંબ એટલે લેટ.
जिकर करता विलंब न करी मोमन होई ने पीर सदर दिन किए छे मोमन होई ने नचिंत सोवे सो केम दीदार अली ना जोवे की मोमन नो दावो करे ने सुतोरी आखी रात ने मुर्तजाली ना दीदार केम थाते पीर पूछे छे तो सुतोज रहेवानो छो आखी रात अने मोमन नो दावो ज धरावानो छे तो पछी अली ना दीदार नहीं थाय तने लखी लेजे अने पछी पीरे त्रीजी कड़ी मां खुलासो करी दीधो ए जी खावे पीवे ने आप मुरादा दुनिया नी जिंदगी जोई ने इतली जो के खाऊं पीऊं अने दिल नी उम्मीदो पूरी करवी अने जलसा करवा एटले के आयत आराम अने मन मां जे भी इच्छा ने आकांक्षा होय पूरी करी नाखवी खावे पीवे ने आप मुरादा सो जीव दोजके जावण हारा पीर सदर दिन ना अक्षरो छे जो मारो हाथ ऊंचो छे हूं हाथ उपाड़ी लो छु जो तारे एम ज करवू होय खावू पीवू अने दुनिया नी उम्मीदो पूरी करवी होय पोतानी मुरादो पूरी करवी होय एवी रीते जीवू होय तो पीर सदर दिन ने तारा साथे काई वास्तो नथी काई वास्तो नथी लखी ले तारी किताब मां पीर के छे खावे पीवे ने आप मुरादा सो जीव दोजके जावण हारा भविष्यवाणी बाकी होय के पछी लखी गयो होय लोढ़ानी कलमे के ए जीव जे छे खाई पीए ने पोतानी दुनिया भी उम्मेदो पूरी करवा मा जिंदगी गाड़ी दिए ए दोचक माज छे अने अली ना दीदार नहीं थाय केम दीदार अली ना छे ने दीदार भी न थावाना अली ना पीरे ना रस्ता मा भी नथी आवानो अने तमे एनु रिकमेंडेशन भी नहीं मांगी सको कयामत ना दिवसे के अमने सपोर्ट करे कारण के ने खुल्लू लिखो के तमे जो बंदगी नथी करी पोतानी उम्मेदो ना खातर दुनिया मा जीवा छो ना आराम करियो छे तो दोजक तमारा माटे लखाई गई छे जरा भी फरक नहीं पड़े पीर बोले छो पीर सदर दिन बोले छे इंसान ने भान करवा माटे के तू विचार कर के तने सा माटे पैदा करियो छे पीर सदर दिन ने गुस्सो आयो एक वक्त बहु होशियार पीर था इने क्यों के अगर एनो मोमन जो बंदगी ना करी सकतो होय पोताना धणी माटे कारण के पोते तो 16 कलाक बंदगी करता था एनो मुरीद जो बंदगी ना करतो होय तो आखी दुनिया ऊपर नजर नाखी ने कीधु कुरान नी अंदर एक आयात छे और तमाम चीजों ने अपनी नमाज इबादत और तस्बीह को पहचान लिया है लेकिन तुम उसको समझते नहीं होगी कुरान की आयत तो मतलब है कि जितनी भी चीजों पैदा करवामां आवी छे दरेक चीजों खुदा की तस्बीह करे छे खुदा की नमाज पढ़े छे अने इबादत करे छे पर इंसान ने कहे छे तमे एने समझी नहीं सको कि ये आयत ने दिमाग में राखी अने फिर ज्ञान लख्यु तू ए जी पशु पंखी जहां जग खिलावे रेणी सबका मेला पावे पशु पंखी नी जे दुनिया छे जगत छे ये भी रात ना उठे छे मेड़ा करे छे अने बंदगी करे छे पी सदर जी ने त्यां सुधी कीधु ए जी जीणा जीणा कटक पतंग पंखी अवाचक प्राणी सर्वे जीवे धर्यू छे अपना अलग पुरख नु ध्यान तू काई सुतो निद्रा धरी भोरा मूरख प्राणी पीर ज्ञान मां न्यास सुधी कहे छे के जीणा जीणा कटक नाना नाना जीव जंतुओ पतंग एटले उड़वा वाला पतंगिया पंखी एटले बर्ड्स बीजा सर्वे जीव नाना नाना कीड़ा मकोड़ा थी लई अने उड़वा वाला पतंगिया ने पक्षीओ करता ए सर्वे जीवो ए धर्यू छे अपना अलग पुरख नु ध्यान मुर्तजाली हाजर इमाम नु ध्यान धर्यू छे अने एनी बंदगी मां बैठा छे ये जीवो भी बंदगी करे छे नाना नाना पतंगिया ने कीड़ा मकोड़ा बंदगी करे छे पी सदर दिन नु ज्ञान छे अने अमने सवाल पूछे छे तू काई सुतो निद्रा तरी भोरा मूरख प्राणी भोरो छो मूरख छो विचार नथी करतो अरे अवड़ा अवड़ा नाना नाना कीड़ा मकोड़ा ध्यान मां बैठा छे बंदगी मां बैठा छे मुर्तजाली हाजर इमाम नु ध्यान दईरू छे अने तू बैठो छो तू सुई गयो छो नथी उड़तो मूरख छो के ऊंच थी आया बंदे नीचे क्यों ध्यावे शा माटे પોતાને નીચો નાખી જાશે એટલો ઊંચો છો અશરફુલ મખલુકાત નો ટાઇટલ છે તમે અને પતંગિયા કરતા નીચે પડી જાત એ દાડા કરતા સારા છે એટલા માટે ઇમામ જેવો ઇમામ પોતાના રૂહાની બચ્ચાને પૂછે ને કે તમારામાં ને હેવાનમાં કઈ ફરક શા માટે ઇમામને તકલીફ થઈ હશે કે એ લોકોએ ધ્યાન દઈરું છે નાના નાના કીડા મકોડા હોય ને આ ઇન્સાન તું એટલા ઊંચેથી આવ્યો કે તને ફરિશ્તાએ સિજદો કર્યો છે શા માટે નીચે જઈ રહ્યો છો ऊंच थी आया बंदे नीचे क्यों ध्यावे चार रोज रहना बंदे चार रोज रहना झूठ क्यों कमावे के चार दिवस नी जिंदगी मां पोता ने इतलो बधो नीचो पाड़ी नाखी अने खाली दुनिया नी खोटी कमाणी करी जवानो छो के जेवा मरती वखते काई साथे नथी लई जाऊं जेटली भी कमाणी छे बधी खोटी छे पीर के साची कमाणी तो तारी इबादत छे अने तू नहीं कर फिर सदर दिन ने बहु चिंता थी मोमीनो
એક જ ચીજ પીર ચાહતા હતા કે એના મુરીદો બંદગી કરે, ભલે એક કલાક કરે. છેવટે પીરે ન્યા સુધી કીધું, દસ મિનિટ બી કરશે ને તો હું એનો હાથ પકડી લઈશ. દસ મિનિટ બી જો એનો મુરીદ બંદગી કરે એટલે નામ લખાઈ જાય કે એને બંદગી કરી છે. નથી કરી એમાં એનું નામ ના આવે, નથી કરી એમાં એનું નામ ન આવે, કરી છે એમાં એનું નામ આવે તો પીરને એમ થશે કે એનો હાથ પકડી લઈશું. બાકી જો નહીં જ કરી હોય તો પીરે લખી નાખ્યું કે તે જીવ દોજકે જાવણ હારા, એના માટે મને કોઈ ઉમેદ કે દિલચસ્પી નથી, ક્યાંય પણ જાય કઈ પણ કરે. બાકી દસ મિનિટ બી જો કરશે તો પીર જવાબદાર છે. હું તમને બતાવીશ એના ગિનાનના પાઠો. એક ગિનાન આપણે પૂછીએ ને મમ્મીનો, જમાતના ઘણા ભાઈઓને પૂછતા હોય કે બંદગી એટલી બધી જરૂરી છે, એટલી બધી જરૂરી છે, અને બંદગીથી આપણને કેમ કાહેલી થાય છે, શા માટે એટલી બધી જમાત નહીં આવતી હોય બંદગી કરવા માટે, શા માટે લોકોના દિલમાં એટલી બધી પ્રેરણા અને મોહબ્બત પેદા નહીં થતી હોય, તો જવાબ મળે છે થાકી જવાય છે, નિંદર આવે છે. નિંદર તો ઘણા લોકો કહે છે કે ભાઈ નિંદર નો ટાઈમ જ છે, ઈ ટાઈમ જ નિંદર નો છે, ને એવા ટાઈમે કે ઉઠો તો કોણ ઉઠે, કે અડધી રાતના ઉઠીને ખાલી આવું જેવી તેવી વાત છે, કે લગભગ લોકોના મોડે સાંભળ્યું પી સદર દિન કે લોકો ખોટા છે, એ લોકો ખોટા છે. અમે બચ્ચાઓને શીખવીએ છીએ ને, નાના નાના બચ્ચાઓને અમે કહીએ છીએ ખુદા ક્યાં છે, તો છોકરો બી કહે છે આપણા દિલમાં ખુદા છે. પીર જ્ઞાનમાં લખતા ગયા, દિલમાં હે દેવલ પૂજી, દિલમાં હે દેવ દ્વાર, દિલમાં હે મૌલા આપે વસે, અને દિલમાં હે આપે દીદાર, કે મૌલા આપણા દિલમાં છે. બધાને કહેતા હોય કે ખુદા દિલમાં છે, ઘણી સલામત આપણા દિલમાં છે. કેટલા જણાના દિલમાં છે? બધાના દિલમાં છે. 32,000 જીવ છે કેનેડામાં, બધાના દિલમાં કરી માપો બેઠો છે. કેના કેના દિલમાં છે તપાસ કરવી જોઈએ, સર્વે થવો જોઈએ, લિસ્ટ બનાવવું જોઈએ કે કેટલા ઇસ્માઈલીઓ એનું નામ ઠામ ઠેકાણું ને ગામ કે જેના દિલમાં ધણી સલામત વસી રહ્યા છે. એક વસ્તુને યાદ રાખજો, જે દિલમાં ઇમામ છે એ દિલમાં શેતાન નથી, અને જે દિલમાં ઇમામ નથી એ દિલમાં શેતાન છે. ત્રીજો કોઈ દિલમાં ના આવી શકે, કોઈ મોટો માણસ દિલમાં ઘૂસી ન આવે. દિલમાં તો કાં ઇમામ આવે ને કાં શેતાન આવે, ત્રીજો કોઈ નથી આવી શકતો. ફરમાન છે આપણી પાસે, તમને કહીશું, પણ યાદ રાખજો હવે કેટલાના દિલમાં ઇમામ છે અને કેટલાના દિલમાં નથી એ આપણે જોઈ શકીએ છીએ. જો હું તમને ફોર્મ્યુલો બતાવી દઉં ને પી સદર દિનો, તમે બી જોઈ શકો છો, તમે બી કહી શકો કે મિત્રી તમારા દિલમાં નથી, ફલાણાના દિલમાં નથી. તમે બરાબર અને એકચ્યુઅલ સાચું કહી શકો, તમે જરાય ખોટું ન પડે. અને ફોર્મ્યુલો પી સદર દિને બતાવે, હું કોણ બતાવવા વાળો? હું બતાવું તો તમને કદાચ લાગે કે આ મિત્રી તો જેમ આવે એમ બોલી ગયો છે, એની વાય જ કટ. પણ આપી સદર દિન બોલે એટલે પછી મોટા બંધ થઈ જાય આપણા. પીરનું જ્ઞાન હોય તો કોણ સામે અવાજ કરી શકે? પી સદર દિન એક માર્ગદર્શન આપ્યું છે તપાસ કરવા માટે કે કેના દિલની અંદર મૌલા છે અને કેના દિલની અંદર મૌલા નથી. તમે જ્ઞાન સાંભળ્યું પી સદર દિન મા બાપનું? ટાડું ટાડું મીઠું બોલીએ ગુરગત ગંગાને ભાવે, એની વિરાણી છે. જેના હૃદય આપણો ગુર વસે, સાંભળ્યો છે તમે, જેના રીદે આપણો ગુર વસે તાકું નિંદ્રા ન આવે. નિંદ્રા તજો વિરામ ભાઈ, જ્ઞાન વિચારો મોરા ભાઈ. કે સમજતા, સાધારણ કડી છે પી સદર દિન નું જ્ઞાન. જેના રીદે, રીદે એટલે દિલ, જેના દિલમાં આપણો ગુર વસતો હોય, ગુર આપણો કોણ છે? મુર્તઝાલી હાજર ઇમામ છે. જેના રીદે આપણો ગુર વસે તાકું એટલે એને નિંદ્રા ન આવે. આપણે કઈ નિંદર આવતી એટલે ખાને નો આવ્યો, નિંદર કેમ આવે બાપા? કરીમ બાપો જો તારા દિલમાં હોય તો તને નિંદર ના આવે. પી સદર દિને કીધું છે, હા કરીમ બાપો વયો ગયો હોય તો નિંદર આવી જાય. કરીમ બાપો જ્યાં સુધી દિલમાં છે, પીર કે છે કે 3:30 કે 4:45 પછી તો નિંદર ન જ આવે, ન જ આવે, સવાલ જ પેદા નથી થતો. અને કદાચ આવી જાય જેના હૃદય સાચો સાવસે તાકું અન્ન ન ભાવે, કે જમા ખાવાનું ચૂકી જાય તો ખાવાનું ન ભાવે ને, આજે ખાને નથી ગયો, હું મોટા મોટી ભૂલ કરી છે. મેં કે ભાઈ તો નિંદર આવે છે, બોલો તમે કયો કે મને નિંદર આવે છે, મેં ખાને નથી આવતા. તરત જ હું કહી દેવાનો કે તમારા દિલમાં મૌલા નથી. બોલાને ખરાબ લાગી ગયો કે પી સદર દિન એવું કેવું ગિરા લખી ગયા કે કા? મેં તો ખાને કોઈ દી નથી આવતો ને સવારે, તો કે આ નથી આવતો. મેં કહ્યું ગાલી બાપો નથી તારા દિલમાં, તો પછી કોણ છે મને કે? મેં તું પોતે વિચાર કર, દિલમાં બે જણા આવે છે, કાં ગાલી બાપો ને કાં ઓલો મોટો, હા જેને સિજદો કરવાની ના પાડી હતી. હવે એને બહુ ઓલું લાગ્યું કે કાલવારે છોકરા બી આંગળી ઉછી કરીને કહેવાના કે ફલાણા ભાઈના દિલમાં શેતાન છે. કે હવે એના માટે આપણે શું કરવું? કે આ મિશનરી શીખાડી ગયો કે પીરનું જ્ઞાન બતાવીને હવે મારી સાથે આમ હુજત કરવા માંડ્યો. મને કે નહીં મિશનરી, આમાં કંઈક ભૂલ થાય છે. મેં કઈ બાબતની ભૂલ? જ્ઞાનમાં ભૂલ? આ જ્ઞાન છે જો વાંચી લઈને, એક વખત નહીં હર કડીના છેવટમાં લખેલું છે, 4-5 વખત રિપીટ થયું છે કે મૌલા જેના હૃદયમાં વસે છે એને પછી નિંદર નથી આવતી બંદગીના ટાઈમે. મને કે એમ બી તો બની શકે ને મિશનરી કે પીરના લખવામાં કંઈક ભૂલ થઈ ગઈ હોય.
કે સદરજીને ઘણા જ્ઞાન લખાય, એકાદ જ્ઞાનમાં ભૂલ બી થઈ જાય મને કે ના થાય. માણસ માત્ર ભૂલ ને પાત્ર છે કે કીધું કદાચ પીરના બીજા બધા જ્ઞાનમાં તું કે ભૂલ થઈ છે તો હું કદાચ માની લઉં, પણ આ જ્ઞાનમાં નથી થઈ ભૂલ, આ જ્ઞાન બિલકુલ સાચું છે. મને કીધું તમે કેમ કહેશો, તમે હતા ત્યારે કીએ? મેં કીધું હતો નહીં, પણ પીર પોતે ખુલાસો કરતા કે આ જ્ઞાન સાચું છે. મને કીધું કેમ ખબર છે કે એ જ્ઞાન લખીને પાછું આપણને પીર દાવત દે છે, ઇન્વાઇટ કરે છે. શું કહેવા માટે કે મેં જ્ઞાન ખૂબ વિચાર કરીને લખ્યું છે, મારા ભાઈ તું બી એના ઉપર વિચાર કરજે. પોતે વિચાર કર્યો અને આપણને વિચાર કરવા માટે ઇન્વાઇટ કર્યા. શું બોલ્યા ખબર છે, નિંદ્રા તજો વીરામ ભાઈ, તજો એટલે મૂકી દો, નિંદર ને મૂકો મારા ભાઈ, નિંદ્રા તજો વીરા ભાઈ, જ્ઞાન વિચારો મોરા ભાઈ. ક્યાં જ્ઞાન ઉપર વિચાર કરતો હું લખું છું ને, મેં પોતે વિચાર કર્યો ને હવે તને દાવત દઉં છું કે તું બી વિચાર કર. મેં એટલું બધું પીર્યાના ઉપર ધ્યાન આપ્યું છે કે ખૂબ વિચાર કર્યો, લખ્યું ને આપણને દાવત દીધી. મને કે તોય ખોટું લખાઈ જાય ને ક્યારેક ક્યારેક. મેં કીધું પીરને ખબર હતી કે કાલ સવારે માણસો એમ કહેશે કે પીર સદરજીને ખોટું એટલે કે જૂઠ લખ્યું છે. ઉર્દુમાં જૂઠ બોલાય, હિન્દીમાં જૂઠ બોલાય. તો પીર આ જ્ઞાનની છેલ્લી કડીમાં એલાન કર્યું, આજ જ્ઞાનની છેલ્લી કડીમાં, વન વન અગર નવ છે જલ જલ કમલ ન હોય. પીર સદરજીન બોલ્યા, પીર સદરદીન બોલ્યા, ગુરકા ભાઈખા જૂઠડા ન હોય કે જે જ્ઞાન પીર લખતો હોય એ ખોટું નથી લખતો. નહીં, કોઈ દિવસ નહીં કહેતો કે જ્ઞાન ખોટું છે. પીર છેલ્લી કડીમાં એલાન કરતા ગયા, ગુરકા ભાઈખા જૂઠડા ન હોય, જેને રીધે આપણું ગુર વસે પાછું સાચું નિદ્રા ન આવે. હું લખું છું એ ખોટું નથી લખતો. નહીં કહેતો કે સદરદીને ભૂલ કરી કે ખોટું લખી ગયો, ગુર લખે એ ખોટું નથી લખતો. ખોટો તો તું છો કે તને ઉઠવાનું મન નથી થતું. મમ્મી નો એ ભાઈએ કીધું કે એટલી બધી ચેલેન્જ કરી પીરે કે એ લખે સાચું જ હોય છે અને આમ લખી નાખ્યું કે ખાને ના આવે, ના દિલમાં શેતાન હોય કે. મેં કીધું પીર સદરજી ની વાત નથી માનવી તો કે ઘણું જૂનું થઈ ગયું ને, 700 વર્ષ પહેલાની વાત છે કે તાજી વાત નથી. કે મેં તાજી વાત ઇમામ સુલતાન મોહમ્મદ શાહે પીર સદરજીના જ્ઞાન ઉપર પોતાની મોર મારીને કીધી છે. વાંચો તમે, ગવરે રહેમત ફરમાન ની ચોપડી છે ને, તમારી ઇસ્માઈલી એસોસિએશને બી એને માન્યતા આપી છે. વાંચો એમાં હઝરત ઇમામે ફરમાવ્યું, જે શખ્સ બંદગી નથી કરતો, શખ્સો રૂહાની ફરજન નથી કીધો, બંદગી કરતો હોય તો બાપુ રૂહાની ફરજન બોલે, જે શખ્સ બંદગી નથી કરતો તે હકની રોજી નથી ખાતો, અને તેના દિલ ઉપર, ઇમામ ફરમાવે છે, ફરમાનના શબ્દો છે, અને તેના દિલ ઉપર શેતાન કાબુ કરી તેનું ઈમાન લૂંટી લે છે. તમારે વાંચવું હોય તો ચોપડી કાઢીને વંચાવું તમને. જે શખ્સ ઇબાદત નથી કરતો, તમે પીર સદરજીનું જ્ઞાન દિમાગમાં રાખો અને પછી આ ફરમાન ને લ્યો, બંનેના વચમાં 600 વર્ષનો ડિસ્ટન્સ પાટલો છે. જે શખ્સ ઇબાદત નથી કરતો તે હકની રોજી નથી ખાતો, આ વધારો થયો, અને તેના દિલ ઉપર શેતાન કાબુ કરી તેનું ઈમાન લૂંટી લે છે. ઈમાન બી વયો જાય છે, ઈમાન બી વયો જાય છે, રોજી બી હલાલ ની વહી જાય છે, હકની રોજી નહીં ખાય, અને દિલ ઉપર શેતાનનું કાબુ થશે. કા સુલતાન મોહમ્મદ શાહે ફરમાવ્યું કે ઇબાદત નથી કરતો. કેટલી મોટી વાત મમ્મીનો, કેટલી મોટી વાત ઇમામે ફરમાવી. જો તમે જ્ઞાનથી મિલાવી જુઓ, ફરમાનથી મિલાવી જુઓ, બધે તમને એક જ ચીજ જોવા મળશે, એક જ ચીજ જોવા મળશે. હાજર ઇમામ શાહ કરીમે ફરમાવ્યું, પ્રેસિયસ જેમ્સ કેનિયાની ફરમાનની ચોપડી છે, એમાં ફરમાન છે, દરેકે બંદગી કરવી જરૂરી છે. શાહ કરીમનું ફરમાન છે, દરેકે બંદગી કરવી જરૂરી છે, જેથી માણસાઈ આવે છે, જે તમો દરેક પાસે હોવી જ જોઈએ. શાહ કરીમનું ફરમાન છે કે બંદગી થકી માણસાઈ આવે છે. માણસાઈ આપણે કહીએ ને ઇન્સાન છે, તો ઇન્સાનમાં ઇન્સાનિયત હોય છે, માણસમાં માણસાઈ હોય છે. જેમાં માણસાઈ નથી હોતી એ હેવાન જેવો હોય છે. આપણે કહીએ માણસ છે પણ ઢોર જેવો છે, જરાય અકલ નથી એમાં. માણસાઈ નથી, ઇન્સાનિયત નથી. ઇમામે ફરમાવ્યું દરેકે બંદગી કરવી જરૂરી છે, શાહ કરીમનું ફરમાન, જેથી માણસાઈ આવે છે, જે તમો દરેક પાસે હોવી જ જોઈએ. અમે ઘણા ફરમાનો બતાવ્યા, જ્ઞાનો બતાવ્યા, ઇમામની ઈચ્છા બતાવી કે આ મૌલા